ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઓરિજિનલ ટ્રેક્ટર, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની બધી માહિતી આગળ મળી જશે. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વેચવાનું છે. ભારત ટ્રેક્ટર, ગામ છે કેશોદ. મોડેલની વાત કરું તો 2014ના મોડેલનું આ ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ફૂલ સાચવેલું આખું ટ્રેક્ટર. બાકી આ ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલા ભારત ટ્રેક્ટરનો કોન્ટેક્ટ કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સાવ ઓછું ચાલેલું, ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટાયર પણ એકદમ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વ્યાજબી ભાવે વેચવાનું છે. 2014ના મોડેલનું. કિંમત રાખેલી છે 3,15,000. અંદાજિત રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે ટ્રેક્ટરના. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને ગામ કેશોદ ગામે જોવા મળશે ટ્રેક્ટર. આ ટ્રેક્ટર લેવું હોય ન્યૂ હોલેન્ડ તો ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને મેસેજ કરજો. હું યુટ્યુબ ચેનલની તમને એક લિંક મોકલીશ. તે લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે ભારત ટ્રેક્ટર્સ નામ હશે અને 9990 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.